નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલની અંદર દોસ્તો આજના વિડીયોની અંદર દોસ્તો આપણે જોરદાર રીતે દોસ્તો આપણે ટીમલી પરનું સ્ટેટસ એડિટિંગ કરતા શીખવાડવાના છે। જે ટીમલી અત્યારે ટ્રેન્ડિંગની અંદર ચાલી રહી છે તે ટ્રેન્ડિંગ ટીમલી પર આજના વિડીયોની અંદર આપણે સ્ટેટસ એડિટિંગ કરતા શીખીશું। તો દોસ્તો તમારે પણ તે પ્રમાણે ટીમલી પરનું સ્ટેટસ એડિટિંગ કરતા શીખવું હોય તો વિડીયોને થોડો પણ સ્કીપ કરતા નહીં અને ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ટેલિગ્રામ ગ્રુપને જોઈન કરી લેજો, કારણ કે દોસ્તો આપણે જે ફૂલ ડેમો વિડીયો છે તે ટેલિગ્રામ ગ્રુપની અંદર શેર કરી દેતા હોય છે। તો સૌપ્રથમ ડેમો વિડીયો જોઈ લો, ત્યારબાદ દોસ્તો આપણે વિડીયો એડિટિંગ સ્ટાર્ટ કરીને કે તો સૌપ્રથમ ડેમો વિડીયો જોઈ લો દોસ્તો।